Good morning, students. In the previous lecture, we have discussed the most important question in which you have to remember that Bernoulli trials, number of Bernoulli trials, n is equals to 6 नहीं लेवाना 5 लेवाना છે. રીઝન મેં તમને લાસ્ટમાં એક્સપ્લેન કર્યું છે. જો તમે 6 લેશો તો એનું કેલ્ક્યુલેશન શું થાય છે અને આન્સર શું આવે છે એ બી મેં સમજાવ્યું છે. સાથે સાથે જો તમે 5 લઈને કેલ્ક્યુલેશન્સ કરો છો તો એ વેલિડ કેલ્ક્યુલેશન છે અને એનો આન્સર રાઈટ આવશે. બાકી તમારી મિસ્ટેક થવાના ચાન્સીસ એ ક્વેશ્ચનમાં 100% છે અને છે જ. ઓકે, તો એ ક્વેશ્ચનને થોડુંક હાઇલાઇટ કરીને ધ્યાનથી પેન્સિલથી બાજુમાં જે લખવાનું છે લખી રાખજો તો તકલીફ નહીં પડે. રિવાઇઝ કરતી વખતે ધ્યાનમાં આવશે કે આ ક્વેશ્ચન માટે આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. ઓકે, એનું એક જ રીઝન છે પેલું થર્ડ 6 એટલે ત્રીજા પ્લેસ ઉપર 6 આવે ને ફિક્સ કરી દીધું છે એટલે બાકી રહ્યા 5 પ્લેસ એટલા માટે એ બધું કેલ્ક્યુલેશન ચેન્જ થાય છે. ચલો, નાઉ વી આર ગોઈંગ ફોર ધ નેક્સ્ટ ક્વેશ્ચન. આમ તો ક્વેશ્ચન નંબર 10 છે પણ એના જેવો જ ક્વેશ્ચન તમારે એક્ઝામ્પલમાં બી છે એટલે એ બંને સાથે લઈશું આપણે ક્વેશ્ચન. બરાબર, ક્લિયર? અને આપણે ક્વેશ્ચન નંબર 11 પહેલા જોઈએ. ક્વેશ્ચન નંબર 11 બી સારો ક્વેશ્ચન છે. ઇન અ ગેમ a man wins a rupee for a 6. ચલો 6 આવે બરાબર તો એ 1 રૂપિયો જીતે છે and loses a rupee for any other number when a fair die is thrown. અને જો કોઈ બીજો કોઈ નંબર આવે તો એ 1 રૂપિયો લોસ કરે છે. મતલબ 6 આવે તો 1 રૂપિયો મળશે અને જો કોઈ બીજો નંબર આવે મતલબ 1 2 3 4 5 માંથી કોઈ બી આવે તો 1 રૂપિયો લોસ કરશે. હવે તમે વિચારો કે એના લોસીસ ના ચાન્સીસ વધી ગયા. સિમ્પલ ગેમ છે, લોસીસ ના ચાન્સીસ વધી ગયા. આવી ગેમ ના રમો, બરાબર છે? ચલો ઊંધું હોય તો ચાલી જાય. The man decided to throw a die. હવે મેં એ પોતે એવું વિચારે છે કે એક કામ કરું, ચલો ગેમ રમી તો લો, ભલે થોડી ડિફિકલ્ટ છે, થોડોક ચાન્સીસ ઓછા છે જીતવાના, પણ લોસ મારો એટલો બધો તો નહીં જ ને. જો હું ઓછા ટ્રાયલ આપીશ તો મતલબ કે હું ઓછી વાર ડાઈ થ્રો કરીશ તો 15-20 વખત ડાઈ થ્રો કરીશ તો મારા લોસ વધી જશે. બટ હું 3 જ વાર થ્રો કરું તો મેક્સિમમ કેટલો લોસ થવાનો છે? 3 માંથી એક વાર 6 ના આવ્યો તો મેક્સિમમ લોસ 3 રૂપીસ નો જશે. મીન્સ -3 રૂપીસ લોસ ને આપણે પોઝિટિવ નેગેટિવ કન્સિડર કરીએ એટલે -3 રૂપીસ હી વિલ ગેઇન. એ -3 રૂપીસ ઓબ્ટેન કરશે એવું કહેવાય. બરાબર, એટલે 3 રૂપીસ લોસ એમ કહેવાય. એ કેટલા રૂપિયા જીત્યો કે -3 મતલબ 3 રૂપીસ લોસ. માઇનસ લોસ માટે સિમ્બોલ યુઝ કરી દીધો છે. ઓકે, તો મેન ડિસાઇડેડ to throw a die thrice but to quit as એ 3 વખત ડાઈ થ્રો કરવાનું વિચારે છે. ચલો 3 વખત હું ટ્રાય તો કરું, કશું વાંધો નહીં, ટ્રાય કરે છે. એને વિચારી બી લીધું હશે કે મેક્સિમમ 3 રૂપિયાનો લોસ થવાનો છે. બટ એ પાછું જોડે જોડે એવું વિચારે છે ના 3 રૂપિયાનો લોસ મેક્સિમમ શું કામ કરું? જો મને પહેલી જ વારમાં 6 મળી જાય ને ગેમ ક્વિટ કરી લઈશ, 1 રૂપિયો લઈને ગયા જતો રહીશ. પહેલી જ વારમાં જો 6 ઓબ્ટેન થઈ જાય તો ગેમ ક્વિટ કરી લઈશ, ધેન આઈ વિલ ગો ટુ 1 રૂપિયો લઈને. બરાબર, હવે વળી તમારા બધાને કેલ્ક્યુલેશનમાં આ રૂપીસનું વેલ્યુ ના હોય પણ આ સ્ટુડન્ટ માટે વેલ્યુ છે. બરાબર, થોડું સમજો. The man decided to throw a die thrice but to quit as when he gets a 6. જો પહેલી જ વારમાં 6 આવી ગયા તો 1 રૂપિયો લઈને ગયા, ના આયા તો બીજો ટ્રાય, બીજી વારમાં આવી ગયા ગયા, જો ના આયા બીજી વારમાં તો ત્રીજી વાર ટ્રાય, આવી ગયા તો ગયા, અને 3 વાર ના આયા તો તમે વિચારો 4 પોસિબિલિટીઝ છે એની માટે. કાં તો ફર્સ્ટ ટ્રાયમાં અધરવાઇઝ સેકન્ડ ટ્રાય, અધરવાઇઝ થર્ડ ટ્રાય, અધરવાઇઝ 3 માંથી એક બેમાં ના આવે તો તમે વિચારી શકો છો એનો કેટલો લોસ કેટલો ગેઇન થાય. એ કેલ્ક્યુલેશન તમને દિમાગમાં ઉતરી ગયું હશે. આગળ જોઈએ ક્વેશ્ચન ને. ફાઇન્ડ ધ એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એમાઉન્ટ હી વિન્સ ઓર લોસીસ. એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એમાઉન્ટ, એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એમાઉન્ટ એનો મતલબ શું? તો કે મીન
expectation of x, that is your mean at a random variable. શું રહેશે? The amount he will gain or loss, તે એ જે amount gain કાં તો loss કરે છે ને એને આપણે random variable consider કરીશું. અને એ બર્નોલી ટ્રાયલ્સ નહીં આવે, why? 3 જ વાર તો કોઈન ટોસ, સોરી 3 વાર તો ડાઈ થ્રો કરે છે, બરાબર. વધારે ટ્રાયલ હોય તો વિચારવાનું, બાકી ઓછા ટ્રાયલમાં નહીં. બોલો, ક્લિયર થાય છે? આવડશે? તો થોડુંક પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ બનાવ્યા વગર એક્સપેક્ટેશન તો બનવાની નથી, ફાઇન્ડ આઉટ થવાની નથી, બીકોઝ the formula for the expectation of x, that means mean, which is equals to sigma I equals to 1 to n xi into probability of xi. રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ તો મળી જાય, પણ જોડે જોડે એની પ્રોબેબિલિટી પણ જોઈએ. એટલે આ બધું જ કેલ્ક્યુલેશન તમારે કરવું પડશે. ચલો, તો આપણે બધું જ કેલ્ક્યુલેશન વિથ ડિટેલ્સ રિટર્ન ફોર્મમાં લખીને સમજીએ અને કરીએ. ચલો, ક્વેશ્ચનમાં શું કર્યું છે? તો કે ડાઈ થ્રોસ 3 ટાઈમ્સ, બરાબર. 3 ટાઈમ થ્રો કરવાનું વિચારી રહ્યો છે, બરાબર. એમાંથી આપણે રેન્ડમ વેરિયેબલ શું કન્સિડર કરીશું? તો કન્સિડર રેન્ડમ વેરિયેબલ એઝ he gain amount or loss. gain ને loss માં શું ડિફરન્સ રાખીએ? તો gain હોય એટલે પોઝિટિવ લખીએ, loss એટલે તો નેગેટિવ લખીએ. એટલે બંનેમાં ડિફરન્સ ક્લિયર છે. એ પ્લસ એટલે પોઝિટિવ મીન્સ gain અને નેગેટિવ ધેટ મીન્સ loss એટલે કે એના જશે માઈનસ. ઓકે, તો ક્વેશ્ચનમાં પહેલાનું તો સમજવા જેવું શું છે? તો પહેલી બે પ્રોબેબિલિટીઝ આવશે. કઈ પ્રોબેબિલિટીઝ? તો obtaining 6 એની પ્રોબેબિલિટી જોઈશે, બરાબર. ડાઈ થ્રો કરો તો એની પ્રોબેબિલિટી obtaining 6 ની પ્રોબેબિલિટી 1/6, not obtaining 6 એટલે અધર નંબર obtaining ની પ્રોબેબિલિટી 5/6. બંને પ્રોબેબિલિટીની મારે જરૂર તો પડવાની છે. ચલો, તો આ ડાઈ ઇઝ થ્રોન, getting 6 on the die, having probability 1/6. તો એ જ વસ્તુ હું લખું છું, જે બોલું છું એ લખું છું, બરાબર. A die is thrown, તો die throw કરી, getting the probability of getting, probability લખો છો ને? હા, તો લખો the probability of getting, એને ઇવેન્ટ નામ નથી આપતા, બરાબર. of getting 6 on die, 6 on die is 1/6, and the probability of not getting, not getting 6 on die is 5/6. એટલે other than 6 સિવાયનો કોઈ નંબર આવે એની પ્રોબેબિલિટી 5/6. ઓકે, સારું. હવે જોઈએ, પહેલા આપણું રેન્ડમ વેરિયેબલ થી જ કેલ્ક્યુલેશન થશે. તો રેન્ડમ વેરિયેબલ તો લેવો જ પડશે. તો let x denotes, શું denotes કરે છે? the amount he will gain or lose, બરાબર. જે amount એ gain કરે છે કાં તો lose કરે છે એને આપણે રેન્ડમ વેરિયેબલ x લઈ લીધો. અને હવે તમે વિચારો કે રેન્ડમ વેરિયેબલ x ની પોસિબલ વેલ્યુઝ શું થશે? તો એ પોસિબલ વેલ્યુઝ આપણે રાઈટ ડાઉન કરવી પડશે. the possible values of random variable x are, ચલો તમે વિચારો શું થશે? ફર્સ્ટ ટાઈમ 6 આવી મતલબ +1 ના આવે, સેકન્ડ ટાઈમ તો પહેલી વાર ના આવે એટલે -1 થઈ ગયા, બીજી વાર આવે એટલે +1 થયા, અલ્ટીમેટલી 0. ચલો એવું બી ના થયું તો ત્રીજો કેસ, ફર્સ્ટ ટાઈમ ના આવ્યો, સેકન્ડ ટાઈમ ના આવ્યો, થર્ડ ટાઈમ આવ્યો 6, તો પ્લસ પહેલી વારમાં -1, સેકન્ડ ટાઈમમાં -1,
અને થર્ડ ટાઈમમાં +1 એટલે અલ્ટિમેટલી એને -1 રૂપીસ ગેઇન થાય અને લાસ્ટ ચોથી ફોર્થ પ્રોબેબિલિટી ફોર્થ ચાન્સ એવો થાય કે 3 એ 3 માંથી એક બી વખત 6 ના આવ્યો એટલે કે ભાઈ મારે હવે નહીં ભણવું બરાબર તો શું કરશું એ ટાઈમ પર પહેલી વારમાં -1 બીજી વારમાં -1 ત્રીજી વારમાં પણ -1 એટલે અલ્ટિમેટલી ધ એમાઉન્ટ ગેઇન બાય him is -3 જો -1 એટલે -3 તો તમે વિચારો કે રેન્ડમ વેરિયેબલ x ની પોસિબલ વેલ્યુઝ શું થાય તો the possible values of random variable x are કઈ થાય પહેલી તો પહેલી વારમાં આવી ગયો કે 1 રૂપીસ બી થશે ઓકે બી ના આવ્યો તો બીજી વારમાં તો -1 + 1 એટલે 0 ચલો બીજી વારમાં ડાયરેક્ટ ત્રીજી વારમાં તો -1 + 1 એટલે -1 અને 3 એ 3 વારમાં એટલે -3 -1 મતલબ the possible values of random variable x are -1 0 -1 and -3 અને ચારે ચાર possible values માટે શું ફાઇન્ડ આઉટ કરવાનું probability that means the probability of x is equals to 1 rupees gain થાય એની probability જો એની probability શું થાય પહેલી ટ્રાયલમાં એને 6 ઓક્ટેન થઈ જાય that means 1/6 બોલો ક્લિયર નેક્સ્ટ 0 માટે the probability of x is equals to 0 मतलब पहली ट्रायल में 6 ऑक्टेन नहीं था पहली ट्रायल में एनी प्रोबेबिलिटी 5/6 આમાં બે વાર ડાઈ થો ગઈ આમાં એક જ વાર કરીને ઘેર જતો આમાં બે વાર કરી પહેલી વારમાં ના આવ્યો એ બીજો ટ્રાય કરી અને બીજા ટ્રાયલમાં આવી ગયો પાછો કેમ આવી ગયો એટલે શું કરશો આની પ્રોબેબિલિટી 5/36 5/6 ફર્સ્ટ ટ્રાયલમાં 6 ના આવ્યો સેકન્ડ ટ્રાયલમાં આવી ગયો પૈસા લઈને ગયા નહીં શું લઈ જાય 0 રૂપિયા કશું ના પડે નેક્સ્ટ -1 લોસ પર આવી ગયો પાર્ટી બરાબર probability of x is equals to -1 રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ -1 ક્યારે આવશે તો કે ફર્સ્ટ ટ્રાયલમાં લોસ 5/6 તો ફરી ટ્રાય કરે છે ફરીથી લોસ 5/6 અને થર્ડ ટ્રાયલમાં જીતી જાય છે પછી લઈને કેમ નહીં શું લઈને મૂકી જાય 1 રૂપિયો 5/6 બોલો ક્લિયર છે અને એ પ્રોબેબિલિટી મલ્ટીપ્લિકેશન કરશો એટલે 25 ડિવાઇડ બાય 216 36 exact 216 ઓકે જોઈ next probability of x is equals to -3 રૂપિયા ગેઇન થાય that means તો એ કઈમાંથી કે વખત ના આવે પછી કંટાળી કે 3 રૂપિયા લોસ લઈને જતો રહે ઘેર નહીં રહ્યો 3 રૂપિયા આપીને જતો રહેશે 5/6 answer 125 divided by 216 થઈ ગઈ પ્રોબેબિલિટીઝ રિસ્પેક્ટિવ પ્રોબેબિલિટીઝ રેન્ડમ વેરિયેબલ ની ફાઇન્ડ આઉટ હવે શું બનાવશો તો નાઉ the probability distribution of random variable x is चलो एनो probability distribution table बनाओ x यानी random variable x and the probability of x equals to x चलो तुम्हारा chances values 1 0 -1 1 0 -1 અને -3 આ possible values of x છે અને એની respective probabilities આની 1/6 આની આવશે 5/36 આની આવશે 25 divided by 216 અને આની આવશે 125 divided by 216 so this is your probability distribution table of your random variable x આ થયું તમારા
રેન્ડમ વેરિયેબલ x નું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ. હવે તમે શું કરશો? એક્સપેક્ટેડ એમાઉન્ટ જે ફાઇન્ડ આઉટ કરવાનું છે, મતલબ એક્સપેક્ટેશન ઓફ x મીન્સ મીન ફાઇન્ડ આઉટ કરો. શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? ફાઇન્ડ ધ એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એમાઉન્ટ he will gain or lose. The expected value. Now the expected value of amount he will gains or loses, which is equals to expectation of x. The formula is sigma I equals to 1 to n xi into small p of xi. Property આ small માં લખ્યું છે p. ચલો આમાં વેલ્યુ મૂકી દો, સિમ્પ્લિફાઈ કરો. પહેલા પેલું તો xi એટલે આ 1 into 1/6 plus 0 into 5/36 plus minus 1 into -1 into so આવશે 25/216 અને plus -3 into 125 divided by 216 xi અને એની રિસ્પેક્ટિવ પ્રોબેબિલિટી થી મલ્ટીપ્લાય કરી સિમ્પ્લિફાય કરવાનું છે. અને હવે તમે એલસીએમ લઈને સિમ્પ્લિફાય કરી શકો છો. થોડું કેલ્ક્યુલેશન કરી આપું છું. 1 into 1/6 means 1/6 plus આનો આન્સર થઈ જશે 0 minus 25 divided by 216 25 divided by 216 minus 125 3s એટલે 375 divided by 216. બરાબર છે? ઓકે, ચલો થઈ ગયું. તો 375 divided by 216 થોડું કેલ્ક્યુલેશન્સ કરીએ તો આ થઈ જશે -400, એમાં +1 એડ થશે એટલે 1/6 minus 400. આ બંનેમાં એલસીએમ સેમ છે એટલે મેં ડાયરેક્ટલી ઉપર એડિશન જે થતું હોય કરી લીધું. -400/216 આ 216 LCM થશે, therefore you are getting 216. અહીંયા LCM મલ્ટીપ્લાય થશે 36, તો 36 minus 400 માંથી 36 સબટ્રેક્ટ કરશો એટલે -364 divided by 216 -364 divided by 216 2 થી કેન્સલ થશે લગભગ 2 કે 3 વાર. બરાબર? એટલે આને ફેક્ટરાઇઝ કરી કેન્સલ આઉટ કરશો એટલે ફાઇનલ આન્સર તમને પ્રોપરલી મળી જશે. મતલબ સિમ્પ્લિફાઈડ ફોર્મમાં આન્સર મળી જશે. તો ધીસ ઇઝ ધ એમાઉન્ટ અને પછી નીચે સ્ટેટમેન્ટ લખશો. therefore the expected value of amount he will gain is, અને એ gains કરશે એ નેગેટિવ માં લખશો એટલે gains લખી રાખજો. gains is minus જે બી આવ્યો હશે ફાઇનલ આન્સર minus જે બી આવ્યો હશે. ક્લિયર? આ રીતે તમારું કેલ્ક્યુલેશન થશે. બહુ ઈઝી છે ક્વેશ્ચન આપણે એવો છે તો ફટાફટ કેલ્ક્યુલેટ કરી લો. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે નેક્સ્ટ જોઈએ આગળ. ફટાફટ આટલું જોઈ લો. Now we are going to discuss the next question number 12 of your exercise 13. See the question, very easy question અને ફટાફટ થઈ જશે તો ધ્યાન રાખજો એ ક્વેશ્ચનમાં. Suppose we have 4 boxes A, B, C and D containing colored marble as given in the table below. ટેબલમાં બધું ડિટેલ્સ આપેલી છે. નીચે one of the boxes has been selected at random and a single marble is drawn from it. એક બોક્સ સિલેક્ટ કરો છો,
એમાંથી એક સિંગલ માર્બલ સિલેક્ટ કરો છો. ઇફ માર્બલ ઇઝ રેડ, માર્બલ રેડ છે એવું નોન છે, ઇટ ઇઝ ગિવન ધેટ what is the probability that it was drawn from box A, box B and box C. અને box D નું પણ પૂછી શકે છે, તો થોડુંક વિચારજો. બરાબર કે શું કરીશું? તો તમને ખ્યાલ આવી ગયો હશે કે બેઝ થિયરમ આમાં યુઝ થશે. ચલો તો પહેલા પેલું એક કામ કરીએ. ટોટલ માર્બલ્સ લખીને આપી નથી, તો આપણે ટોટલ માર્બલ્સ કેલ્ક્યુલેટ કરી લખી દઈએ. 6 + 3 9 + 1 10 marbles, 6 + 2 + 2 10 marbles, 8 + 1 + 1 10 marbles અને 6 + 4 10 marbles. ચારે ચારમાં 10 marbles છે, પણ કલર ડિફરન્ટ છે. ચલો શું કરશો? તો ચાર બોક્સ છે એટલે B1 B2 B3 B4 ચાર તમારે બોક્સ માટે અલગ અલગ ઇવેન્ટ્સ એઝ્યુમ કરવી પડશે. તો ઇવેન્ટ B1 બોક્સ નું નામ આપ્યું છે A is selected. Event B2 box B is selected. Box B is selected. Event B3 box C is selected. And event B4 box D is selected. Okay, અને લાસ્ટ આપણે એઝ્યુમ કરી લઈએ event A a red ball is selected. એક જ બોલ સિલેક્ટ કરો છો અને રેડ બોલ, a red ball is selected. અને હવે તમારે બધી જ પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવી પડશે. You have to find the probability of B1, B2, B3, B4 અને ચારે ચાર ની પ્રોબેબિલિટી સેમ થશે. That means probability of B1 equals to probability of B2 which is equals to probability of B3 which is equals to probability of B4 and this one is equals to 1/4. ચાર બોક્સમાંથી એક બોક્સ સિલેક્ટ કરવાની પ્રોબેબિલિટી 1/4. Okay, next probability of A given B1. मतलब रेड बॉल सिलेक्ट થયો હોય બોક્સ A માંથી તો 1/10 એની પ્રોબેબિલિટી થશે 1/10. નેક્સ્ટ probability of A given B2 અને એની પ્રોબેબિલિટી શું થશે? A given B2 તો 6/10. રેડ બોલ 6 છે, 6/10. રહેવા દઈએ કે કેલ્ક્યુલેશનમાં એલસીએમ ની જરૂર પડવાની, એટલે સિમ્પ્લિફાઈ નથી કરતા. A given B3, so A given B3 means 8/10 and probability of A given B4 and it is 0/10 means 0. એમાં કોઈ રેડ બોલ નથી, તો બોક્સ 4 માંથી રેડ બોલ કેમ ન આવે? 0. Now first question શું છે? The selected red ball is from box A. The selected red ball is from box A. જે તમે રેડ બોલ સિલેક્ટ કર્યો એ બોક્સ A માંથી સિલેક્ટ થયો હોય એની પ્રોબેબિલિટી. Therefore your required probability by base theorem, તમારી રિક્વાયર્ડ પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવા માટે કયો થિયરમ યુઝ થશે? કે બેઝ થિયરમ. તો બાય બેઝ થિયરમ write down the base theorem. Probability of box A means B1 given A. What is the formula? The probability of B1 into probability of A given B1 divided by probability of A. અને એની જગ્યાએ તમે ચારેનું એડિશન લખી શકો. A given B1 plus probability of B2 into probability of A given B2 plus probability of B3 into probability of A given B3 plus probability of B4 into probability of A given B4
આ તો 0 થઈ જવાનું છે. બોલો ક્લિયર છે? આવડશે? આ થઈ તમારો ફર્સ્ટ નો આન્સર. The second question is the selected red ball is from which box? Is from box B. Okay, ચલો એ box B માંથી હોય એટલે એની required probability, therefore your required probability by this theorem, by Bayes theorem. क्वेश्चन બહુ ઈઝી છે, આવડી એવા છે એટલે ફટાફટ જાઉં છું. પ્રોબેબિલિટી ઓફ B2 given A, box B means B2 given A, અને એનું ફોર્મ્યુલા પ્રોબેબિલિટી ઓફ B2 into પ્રોબેબિલિટી ઓફ A given B2 ડિવાઇડ બાય, આખું ફોર્મ્યુલા હું લખતો નથી, પ્રોબેબિલિટી ઓફ A એકલું લખી દઉં છું. ઓકે, કેલ્ક્યુલેશન તમે વેલ્યુ મૂકીને કરી શકો છો, આવડેલું છે. નેક્સ્ટ, the third question is here. શું છે ક્વેશ્ચન? The selected red ball is from box C. જે બોલ છે બોક્સ C માંથી સિલેક્ટ થયો હોય એની પ્રોબેબિલિટી, therefore your required probability by which theorem? By Bayes theorem. Probability of B3 given A, which is equals to, the formula is probability of B3 into probability of A given B3 divided by probability of A, total probability આ રીતે કેલ્ક્યુલેટ થશે. સેમ કેલ્ક્યુલેશન બધા નીચે ડિનોમિનેટરમાં આવવાનું છે. એવું કરવું હોય કે આને અલગથી કેલ્ક્યુલેટ કરી પ્રોબેબિલિટી ઓફ A અને પછી ડાયરેક્ટ જ વેલ્યુ મૂકો તો બી ચાલશે, કોઈ વાંધો નથી. સારું, આ ત્રણ ક્વેશ્ચન્સ થઈ ગયા. હું ફોર્થ ક્વેશ્ચન બનાવી રહ્યો છું, પૂછી રહ્યો છું. What is the probability of the red ball is selected from box D? box D માંથી red ball select થયો હોય એની પ્રોબેબિલિટી શું? બરાબર, ઇટ્સ પ્રોબેબિલિટી ઓફ B4 given A. હવે given A માં કઈથી આવે? ધ્યાન રાખજો, આ વસ્તુ પોસિબલ જ નથી. બરાબર, આવો ક્વેશ્ચન પૂછે નહીં, અને પૂછશે તો રેડ બોલ છે ખરા B4 એટલે D માં, બોક્સ D માં નથી, મતલબ એની પ્રોબેબિલિટી શું થશે? 0. એટલે આ જ ફોર્મ્યુલામાં B4 given A, B4 A given B4 divided by P of A. P of A નો આન્સર તો કઈ થશે? A given B4 0 છે એટલે ન્યુમરેટર 0, તો આનો આન્સર પણ 0 થઈ જાય. B4 given A means D માં સિલેક્ટ થયો હોય એની પ્રોબેબિલિટી 0 થઈ જશે. તો એક થોડુંક સમજવા જેવું હતું. જેમ તમે રેડ બોલ નું કર્યું એવું જેવું વ્હાઇટ બોલ નું બી પૂછી શકે ક્વેશ્ચન, એ જ રીતે બ્લેક બોલ નું પણ પૂછી શકે છે. તો તમારું સેમ કેલ્ક્યુલેશન, ખાલી પ્રોબેબિલિટીમાં ચેન્જીસ અહીંયા થશે, બાકી બધું સેમ રહેશે. બરાબર, અહીંયા જે ચેન્જ હોય એ પ્રમાણે નીચે વેલ્યુ પુટ કરવામાં ચેન્જ કરવું પડશે. તો આ રીતે ક્વેશ્ચનનું સોલ્યુશન ઈઝીલી થઈ જતું હોય છે. બહુ ઈઝી ક્વેશ્ચન છે, આવડે એવો ક્વેશ્ચન છે, કોઈ તકલીફ પડે એવો નથી. અને આના જેવો જ સેમ ક્વેશ્ચન આઈ થિંક મેં તમને હોમવર્કમાં આપેલો જ છે, તો ફરી એકવાર રિવાઇઝ કરાવી લો, યાદ કરાવી લો. કે ક્વેશ્ચન ના કર્યો હોય તો અત્યારે કરી લેજો. ક્વેશ્ચન એક્ઝામ્પલ નંબર 33 એ તમારે સેલ્ફ જાતે કરવાનો છે. હું લખી નાખું છું, જો આગળ મેં આપેલું છે પણ જો ના આપ્યું હોય તો અત્યારે. બરાબર, એક્ઝામ્પલ નંબર 33 સેમ ટાઈપનો એક્ઝામ્પલ છે અને એ તમે જાતે કરશો. બરાબર, જો લો હિન્ટ આપી દઉં છું. colored balls are distributed as given in the box. બોક્સમાં આપી દીધું છે. A box is selected at random, then a ball is randomly drawn from the selected box. Same procedure, પહેલા બોક્સ સિલેક્ટ કરો છો, એમાંથી બોલ સિલેક્ટ કરો છો. The color of ball is black.
બરાબર, જે તમે કલર સિલેક્ટ કરો, સોરી અહીંયા બોલ નહીં માર્બલ છે, અહીંયા જે આપ્યું છે તે માર્બલ છે, આ રેડ માર્બલ છે, બોલ નથી. અને તમારા જે 33 માં બોલ આપેલું છે, કશું વાંધો નહીં, માર્બલ હોય કે બોલ હોય છે ફરક ના પડે. બરાબર, તો એ થોડુંક ચેન્જીસ અહીંયા કરી દઈએ, માર્બલ હશે. બરાબર, ઓડિયો હતા એ છે. ઓકે, અને તમારા 33 નંબરના ક્વેશ્ચનમાં બોલ આપેલું છે, ની જગ્યાએ માર્બલ. ઓકે, ચલો નેક્સ્ટ. The color of ball is black. Black color તમારા કન્સિડરેશન માં આપેલું છે, મતલબ કે તમારી ઇવેન્ટ એ થશે black ball is selected. And what is the probability that ball drawn from the box 3, box 3 માંથી drawn થયો હોય, મતલબ required probability of B3 given A, probability of B3 given A, ફોર્મ્યુલા આ જ, વેલ્યુ જેટલી જરૂર છે બધી ટેબલમાંથી મળશે અને કેલ્ક્યુલેટ કરવાનું થશે. તો એક્ઝામ્પલ નંબર 33, બુકના નોટેશન્સ યુઝ ના કરતા, પ્લીઝ તમે તમારા નોટેશન્સ જ યુઝ કરજો, જે આપણે B1 B2 B3 B4 અને ઇવેન્ટ A લઈએ છે ત્યાં લોકો E1 E2 E3 ઉપર લે છે, આપણે આ જ લઈશું, કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. એક્ઝામ્પલ નંબર 33 જાતે કરી દેશો, બહુ ઈઝી છે, આવડી જશે. ઓકે, બરાબર. હવે આપણે થોડાક જ ક્વેશ્ચન્સ બાકી છે કે આપણે નેક્સ્ટ ડે આઈ થિંક ઓલમોસ્ટ ચેપ્ટર કમ્પ્લીટ કરી દઈશું. ઓકે, કાં તો પછી એના એકાદ દિવસ એટલે 43 લેક્ચર્સમાં આપણું ચેપ્ટર કમ્પ્લીટ કરશું. જોઈ લો ફટાફટ. થેન્ક યુ વેરી મચ.